મારી દુખીએની મારી દુખીએની मन दिया राम मरण दिया राम महाराज सामड़ी नाथ मरी हैया जी हर माला मरो गरीब लालो ये मालो मेरी देवी मरा गरीब लालो मरा नाना नाना बहुरारी कुंजड़ी मेरा मलना काठे मिला मरा बाप कान जी मन जी दीदी हे मां मन बो दुख मन बो कसोटी पड़ी મારી માથે બહુ વેળા બહુ દુઃખ પણ સુખ હોય ને બાપ સુખમાં સુખ ભળે અને દુઃખમાં દુઃખ ભળે બધું દુઃખ ખમાય પણ દેવીનું દુઃખ નો ખમાય ભાઈ બધું દુઃખ ખમાય પણ દેવીનું દુઃખ ખમાય બધા દુઃખ સહન થાય પણ એ તો જેની માથે પડે ને એને દુઃખ ની ખબર હોય અને દેવી ખાવા ક્યારે માંગે ઘરમાં કાંઈ ન હોય ને દાતે ફોડવા દાણો મળે નહીં ઘરમાં ખાવા ખોરી જાય ન મળે ઘરમાં ખાવા ખોરી જાય ન હોય દાતે ફોડવા દાણો ન હોય જેનો ગામની માલપા વ્યવહાર તૂટ થઈ ગયો હોય અને જેનો ભૈયું માંથી જકારો મળ્યો હોય ને બાપ અને ઘરમાં છોકરા ટક સાંડી જાતા હોય ને વાલા ત્યારે દેવી ખાવા માંગે ત્યારે દેવી ખાવા માંગે ત્યારે પણ દેવી તો બાપ ખાવા પીવાની ભૂખી નથી દેવી એક ભાવની ભૂખી જન ગરીબી વાલી ગરીબ વસતી ગરીબી વાલી મારા બાપ કાનજી મનજીની દેવી મને જોતો ખરી કેવડા કેવડા પહોડા મેલી સાહેબ સાના કોઈ નો રાખે હો બાપ
પણ મળે આ ગીરધરીએ બસડા તારી પાસે મિલ્યા છો એનો કાસો નિભાવો મારી દીવી રેડો મિલી છે ગીરધરિયા ના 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 બહુડા મળે જોતો ખરી એના આવા સમયે બાપ નો સાંભળે કે મારો બાપ હતો ને દીવી દીવી સખી દેવી દેવી સખી મારો બાપ યોઈ ગયો મારી નાત બાવન પાનિયામાં નબળું પાણી મારા બાપ હરદાસની વાડીની માલિપાજી 4 પહોળા હતા એની માલિપા દુખિયા સોડવા બાપ કાની જીવન જીવી કેવો ઓરતો કે જેથી કુળની માલમાં નો ભૂવો હોય નો પઢિયાર હોય અને કદાચ ભૂવો હોય બાપ વસ્તી થકી ભૂવો હારો લાગે હો પીસડા થકી મોરલો રૂડો લાગે ભૂવા વાહે વસ્તી ન હોય તો ભૂવો શું કામ નો પીસડા થકી મોરલો રૂડો લાગે 5 આંગળીએ પોસો રૂડો લાગે અને સરોવર થકી હસડા રૂડા લાગે અને જ્યાં હસડાનો હોય સરોવર ખાડો બની જાય એ જ્યાં હસડાનો હોય ને એ સરોવર ખાડો બની જાય પણ બાપ જગતમાં બધાએ ભાગ પાડજો પણ દેવીનો ભાગ કોઈ પાડશો માં નબળા બનીને પડ્યા રહીજો તો કદી યાદ કરશે નબળ બની બનાવવાના પડ્યા જો અને ખોળી તમારું નબળું પાણી બહાર ને તો તમારા બાપ કાનજી મંજીની દેવીને ખાધે ખોલ થઈ જાય કાયમ હાથ કરો કાયમ નો સાંભળે પણ કોક દેખ હાથ પડી જાય ને બાપ હાથ સાંભળી લે પણ મિત્રો રતન કોને ભાંગ્યું કહેવાય રતન કોને ભાંગ્યું કહેવાય મરી નાજ 5 ભાઈનો જા હોય એમાં 2-5 ભાઈઓ ભેગા મળે દેવી પૂજી લે અને બોલો એકલ બની નબળો પડ્યો રે ને બાપ અને ભાઈઓ દેવી પૂજી લે ને આના રતન ભાંગ્યું કહેવાય વાલા ઈ રતન ભાંગવા દેતી નહીં મારા બાપ કાનજી મનજીની દેવી બાપ 20 વર્ષના વાળા ભાઈ ગયા દેવી વગર જીવાય નહીં મને તો 20 વર્ષના વાળા ભાઈ ગયા
જગતમાં ભલું પાયું બની ગયું મારા બાપ કાનજી મનજીની દેવી મારી માત ગાવડી એ મારી દેવી મારા દાદા વીરજી દાદા ધીરુ દાદા બાબુ દાદા ગોપાલ મારા બાપ હરદાસના જે બસડા ચાર પહોળા પણ એમાં સુખીઓ વાડીઓ આવે દુખિયા વગે સોડવા બાપ સુખીઓ વાડીઓ આવે એમાં દુખિયા ઉગે સોડવા કર્મની લાગે લાટમાં કેને જઈ દોષ દીવો તેથી 20 વર્ષે આ જગ્યામાં દેવી ખાવા ઉતરી હતી પછી દેવી ખાવા ઉતરી ને તેથી ઘરમાં ના જને દાતે ફોડવા દાણો નહીં મરી નાચ તેથી દાતે ફોડવા દાણો નતો મરી નાખ્યો ઘરમાં એક ટકનું અનાજ નતું હા બાપ અને નતું મામા જગતમાં આજ આપણે એ જોયું કે પેલા તો દેવી હાટો થઈ જીવ આપી દેતા હતા પણ હળાહળ કળયુગની માલપા મિત્રો આજે 6-7 મહિના થયા ખરેખર ગિરધરભાઈએ દેવી હાટો થઈને આત્મા ખોઈ નાખી વયું તો બધાને જ આવું છે પણ એના 100 પડે સડી જાય ને નામ હમણાં મને નાથાભાઈએ વાત કરી કે ભાઈ કદાચ ગિરધરભાઈ નું નામ યાદ રહી જાય ને પણ આપણે યાદ ન રાખી યાદ કોણ રાખે મારી માં ગાવડી મારી માં વિહળી મારી માં હકતડી તમારા ગિરધરિયા જેવી મને ભગતિઓ નહીં મળે જદી 20 વર્ષના વાણા વાઈ ગયા ઘરમાં દાદે ભોળવા દાણો નતો મળે એકવાર તું મને રજા દે અને એકવાર તારો જાંજરી હુકમ દે મળે ભલે મારા ઘરની માલવા કાઈ ન હોય ખાવા મુઠી જાય ન હોય ખોરી પણ એકવાર મારી તું રજા દે ને હું હાથી રહી જાય અને કદાચ કોઈ મને હાથી નહીં રાખે ને મારી ઘરની વાલી વસ્તુ વેચી નાખી છે અને ઈ ટરતાય મારી મારો વ્યવહાર નહીં કે હંધાય ને તો તારી હાટો થઈ ને મારા દીકરા ડાળે મૂકી આવી છે મારી મારા નાના નાના છોકરા છે ને તું મામા એ દુકાનમાં વેચી એવી વાણોતર રાખી એવી પણ એક વાર તારો હુકમ તો દે એક વાર દર્શન તો દે મળે આજે 20 વર્ષથી જગત મેળા મારે મારા બાપા કાનજી મનજીની દેવી મારા દાદા ખીમાની દેવી પણ બાપ તન થોડી મહેનત કરીને દેવીને દિયા આવી અટાણા હયાત બાબુભાઈ પડિયાર તેથી 20 વર્ષે દેવી ખાવા ઉતરી હતી પણ ઘરમાં કાંઈ નહોતું ને તો તાને તોડીને ભેગું કરી અને કાંસલીની માલપા કણેક દીધી કે લ્યો મારી વસ્તી કે જગતની માલપા મારી નબળ વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાય અને મોડો માની તો ખાતે ન લગાડું ને તો મને કાંચી મંજીની દેવીને ખોજ લાગી જાય
ગર્વ કરી વેચી દેવીને મોટી જાહેર આપી પણ બાપ 20 વર્ષે દેવી પૂજી અને એની માથે 8 વર્ષ વીતી ગયા આજ 8-10 વર્ષની જરૂર લાગી અને ફરી એને એવો ભાવ થયો કેવો ભાવ તેથી મારી નાય અનાથાભાઈ નું બાવડું પકડ્યું તેથી કેવડી ઉંમર હતી નાનપણમાં બાવડું પકડ્યું મારી નાથ્યો જગતની માલ પા મારા નાથિયા 100 મહિનાનો હતો ને બાપ તેથી બાવડું પકડ્યું હતું દેવીની ગતિને કાંઈ ખબર નહોતી પડતી કે મારા નાથિયા તન જગતમાં શેતરવા ઊભી થાવ તો મને દગાવડી ના મને ખોટું લાગી જાય તેથી એમને ભો બનાવ્યો અને બાપુ ડોહાને વસવેલી નું ખાતું આપ્યું પણ ભાઈ એને બાપ માથે કેવો ભાવ છે પ્રથમ તો દેવી માથે અને બીજી તરફ પોતાના બાપ માથે એકલ મૂડી હો ભાઈ બાપુ ડોહાને એકનો એક દીકરો ગીરધરિયો આંધળાની એક આંખ જેને નહીં હગાના જોર નહીં ભયું ના જોર જેને નહીં માયાનું જોર મારી નાથ જેને નહીં લાકડીનું જોર નિરાદા વિચાર એવો થયો કે હું એકલ છું મારા બાપને બાપુ ડોહાની આંધળાની એક આંખ ઓછી મૂડી પણ એકનો એક દીકરો હતો એને એવું થયું કે મારા બાપની હવે કદાચ દેહનું ભાન નથી અને ઉંમર થઈ ગઈ છે પણ એકવાર મારી દેવીના દર્શન કરાવી લઉં ને પછી મને ઓર તો મારી દેવી માથાનું આવે 8 વર્ષ 8 વર્ષ વીતી ગયા એ 8 વર્ષ વીતી ગયા બાપ રાત જાય તો દિવસ જાય નહીં દિવસ જાય તો રાત જાય નહીં ગિરધરિયાને મારી નાથ પણ તો મામા એને એમના બસડા હામુય નો જોઈ જોવો તો ખરા કેવા નાના નાના છે એના બસડા હામુય એને જોયું નહીં બાપ માથે દેવી માથે ભાવ એને બાપ કેટલો વાલો હોય છે એક વાર મારા બાપ ને બાપુડા ને મારી દેવીના દર્શન કરાવી લઉં ને રાત જાય તો દિવસ નો જાય દિવસ જાય તો રાત નો જાય ભુવા પાસે જાય ભુવા હાલ ને દેવી પૂજવીશ બાપ અરે ભાઈ 2-5 દિવસ ચાલે મારા ઘરે માનો પાટ નખાય એમ નથી બાપ 2-5 દિવસ જાડે વાલા ગિરધરિયા ઉતાવળ કરીમાં મારા દાદાએ કાનજી મનજીની દીવી
ભાઈ બાપુ ડોહાજ્યા હોય ત્યાંથી મિત્રો થોડીક વાર પધારો. નથી મામા આ પહોળા રોવે ને આપણાથી નો જોઈ જાય ભાઈ. એને 4 બસડા સાહેબ પોતાનો કાસો માળો કાસો નિભાડો. રોતા ને કોણ સાના રાખે મારા બાપ કાનજી મને મામા કદાચ આ તો મોટા છે પણ ઓને નો સાંભળે. હારો તહેવાર હોય ને તોય બાપ સાંભળે. બાપ ઈ બાપ. ખરેખર એમને સાહેબની હાટોથી બધું જાતું કરવું પડે. આજ ગઈ સાહેબ ગયો દિવસ ગઈકાલે મકર સંક્રાંતિ લખી હેલ આવડું પહોળું હોય ને રોય બાપ પાસે ગમે એમ કરી ગમે ત્યાંથી પતંગ લેવા રહે. બાપ હોય તો ગમે ત્યાંથી લઈ આવી દે. પણ ભાઈ ઈશાના ખૂણે રોય આંખોના ખૂણા ભીના કરી નબળો નિહાપો નાખી બાપ નબળો નિહાપો નાખી મન નો મળ્યો મારા બાપ નો પ્રેમ નાનપણમાં મને મૂકીને વયો ગયો. મરાઈ જગતની માલિબા દીવી દીવી જખી મારી નાથ પણ બાપ ભાઈ કે છે મઢમાંથી આવ્યો સૌ પણ ક્યાંય હયું હાથ નો રે કોને કેવું. પણ આ માણસ જેની માથા દુઃખ પડ્યા હોય ને એને ખબર હોય જગત ને શું ખબર હોય. જેની માથા ઘણના ઘા પડ્યા હોય ને પાટાનો બાંધનારો એ જગતમાં પીડા હું જાણે વાલા. બાપ હું તો ઈ કહું છું કે ભાઈ માથેથી બાપનો સાયો વિયો જાય ને જગત મનાભાઈ પપડાવાની હોય સોપડાવાની કોઈ ન હોય. તો જેને થાતું હોય ને એને જ થાય. પણ એના બસડા મૂક્યા છે ને કઈ નહીં થતું હોય. પણ જેનો આત્મા એવો હતો ને પણ છેલ્લે છેલ્લે એના બાપ હાટું થઈ
મોતને વાલું કરી લીધું રીરી એ મારી દીદી બનશ્યાર પહુડા પણ બાપ નાના નાના બસડા રોવે ને